कलोल खाते नवीन सामूहिक केन्द्र नु लोकार्पण करवामां आव्युं। नायब मुख्यमंत्री नितिन पटेल हस्ते लोकार्पण करवामां आव्युं छे। कलोल खाते आधुनिक सामूहिक आरोग्य केन्द्र नु थयुं छे निर्माण, जेमां ओपीडी, आईपीडी, गायनिक विभाग, ऑपरेशन थिएटर, डायलिसिस सेंटर सहित नी अलग अलग सुविधाओ हशे। अंदाजे 3 करोड़ ना खर्चे तैयार थयुं छे आ सामूहिक आरोग्य केन्द्र। आ कार्यक्रम में नायब मुख्यमंत्री कांग्रेस पर गंभीर आरोप लगाव्या। कोरोना नी वेक्सिन आपवानी कामगीरी पण अत्यारे राज्य में मोटा प्रमाण में चाली रही है अने मने आनंद संतोष है कि गुजरात में ज्या ज्या अत्यार सुधी वेक्सिनेशन थयुं छे त्या कोईपण व्यक्ति जेने वेक्सिन प्राप्त करी छे एमने कोईपण प्रकार की आडअसर नहीं थई। ये अपना माटे एक संतोषकारक है अने वेक्सिनेशन कार्यक्रम सरकारे निर्धारित करेला दिवसों प्रमाणे सतत आगळ वधतो रहेशे। राज्य सरकार ना सामूहिक आरोग्य केन्द्र में केवा केवा प्रकार की सुविधा होय ए धोरणो नक्की कर्या छे। अहींया डेंटिस्ट छे, डेंटल चेर पण छे, आँखनी सारवार पण अहींया करवामां आवशे अने राज्य सरकार ना अमारा आरोग्य विभाग की एक योजना जे चाले छे के जे शहरना ये विस्तारना जे खानगी प्रेक्टिस करता नामांकित प्रतिष्ठित निष्णात डॉक्टरो होय एमनी पण सेवाओ अमे अहींया मानद वेतन आपी आ सरकारी हॉस्पिटलों में आखा राज्यनी अंदर मेळवीए छे। एटले हवे कलोल में आ नवुं विशाळ अद्यतन बिल्डिंग बनी चूक्युं छे एटले कलोल में पण वधारानी निष्णात डॉक्टरोनी सेवाओ अमे मानद वेतन आपी डॉक्टरोनी सारवार मेळवीशुं अने एनी सारवार जे दर्दीओ मेळवशे एमने कोईपण जातनो खर्च करवानो रहेशे नहीं। મારી પાસે આ જાણકારી નથી, શિક્ષણ મંત્રી શ્રી સાથે હું ચર્ચા કરીશ। પંચાયત હસ્તકના જે આરોગ્ય કર્મચારીઓ છે હડતાલ પર છે અને જે પ્રકારે આરોગ્ય કમિશનરે કહ્યું કે એક પગલાઓ લેવાશે છતાં પણ હડતાલ પર યથાવત હડતાલ રાખી। જો રાજ્યના લાખો કર્મચારીઓએ કોરોના મહામારી વખતે ખૂબ સુંદર કામગીરી કરી છે, માનનીય મુખ્યમંત્રી શ્રી અને મારા તરફથી વારંવાર રાજ્ય સરકાર તરફથી એમને અમે બિરદાવ્યા છે। માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ પણ અનેક પ્રસંગોએ પ્રજાજોગ જે સંદેશ આપે છે એમાં પણ દરેક કોરોના વોરિયર્સને બિરદાવ્યા છે। એટલે સ્વાભાવિક છે કે દરેક કર્મચારી જે રાજ્ય સરકારમાં કોઈપણ વિભાગમાં ફરજ બજાવતા હોય એ એમની કામગીરી કરવા માટે ફરજથી બંધાયેલા છે। ત્યારે કોરોનાની આ વેક્સિન આપવાની કામગીરીના અગત્યના તબક્કે પ્રજાને જ્યારે ખૂબ જરૂરિયાત છે, ખૂબ મોટો કાર્યક્રમ આખી દુનિયાનો વેક્સિનેશનનો ભારત સરકારે માનનીય વડાપ્રધાનશ્રીએ દેશમાં ચાલુ કર્યો હોય ત્યારે કેટલાક કર્મચારીઓ પોતાની વ્યક્તિગત નાની મોટી માગણીઓને ધ્યાનમાં રાખી અને આ કામગીરી ખોરંભે પડે એવો પ્રયત્ન કરે એ કોઈપણ સંજોગોમાં સેત પણ ચલાવી લેવાય નહીં। એટલે દરેક કર્મચારીઓ પોતપોતાની ફરજ જેને જે કામગીરી કરવાની થતી હોય એ યોગ્ય રીતે બજાવવી જોઈએ। એટલે અમારા આરોગ્ય કમિશનરે પણ એમની સાથે 2-3 વખત મિટિંગ કરી છે અને યુનિયનને પણ કહ્યું છે, કર્મચારી મંડળને પણ કહ્યું છે કે તમે વિના શરતે પહેલાં ફરજ ઉપર હાજર થઈ જાઓ, કામગીરીમાં જોડાઈ જાઓ। અત્યારે આટલી મોટી જ્યારે પ્રજાકીય જરૂરિયાત હોય, વેક્સિનનું મહાઅભિયાનનું કામ ચાલતું હોય ત્યારે તમે હડતાલ પાડો, ફરજથી વિમુખ થાઓ એ કોઈપણ સંજોગોમાં ચાલે નહીં। એટલે એપિડેમિક એક્ટ અને જે ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટ છે એમાં જે ખાસ જોગવાઈઓ છે કે જ્યારે ખૂબ અગત્યના જરૂરિયાતના સંજોગો હોય ત્યારે કોઈપણ વિભાગનો કર્મચારી અધિકારી કોઈપણ જો સરકારી કામગીરી ખોરંભે પાડે, વિલંબમાં મૂકે કે ગેરહાજર રહે તો એની સામે કડક પગલાં લેવાની એ કાયદામાં જોગવાઈ છે। એટલે હું પણ આશા રાખું છું કે કમિશનર શ્રીની નોટિસને ધ્યાનમાં રાખી વિના શરતે બધા જ કર્મચારીઓ પોતાની ફરજમાં જોડાઈ જાય અને પછી એમને જે પણ રજૂઆત હોય
ये कमिश्नर साथे अग्र सचिव साथे चर्चा करे, जरूर पड़े तो मारी साथे पण समय लईने मीटिंग करे, पण प्रजानी सेवा प्रजाना आरोग्य साथे नी कामगिरी खोरंबे पड़े ये कोई पण संजोगों में कोईना पण द्वारा करवामां आवशे तो चलावी लेवामां आवशे नहीं। साहेब एक छेलो प्रश्न, स्थानिक स्वराजनी चूंटणीओ आवे छे अने बीजेपी अने कोंग्रेस चूंटणी प्रचारना नामे अनेक प्रकारनी सभाओ बन्ने पक्षो करी रह्या छे, आप शरूआतथी ज जे छे नियमो पाळता आव्यो छो, पढ़ावता आव्यो छो, खास राजकीय नेताओ चाहे बीजेपी होय कोंग्रेस होय आरोग्य मंत्री तरीके शुं सलाह आपशो? जो मुख्यमंत्री विजयभाई रूपाणीए पर वारंवार अपील करी छे, मैं पण वारंवार अपील करी छे अने करूं छूं अने आग्रह पण राखुं छूं के दरेक व्यक्तिओए मास्क पहेरवा जोईए, सोशियल डिस्टन्स जाळवुं जोईए अने भारत सरकारे जे गाइडलाइन नक्की करी छे एनुं पालन करवुं जोईए। व्यक्तिओ निर्धारित मर्यादामां संख्यामां एकत्र थाय एनो वांधो नथी, पण टोळે વળવું, ભેગા થઈ જવું, એકબીજાની ખૂબ નજીક બેસવું કે નજીક ઊભા રહેવું એ યોગ્ય નથી। અહીંયા પણ અમે જે કાર્યક્રમ કર્યો એ તમે બધાએ જોયો છે કે લગભગ 200-250 અગ્રણીઓ અહીંયા ઉપસ્થિત હતા, પણ સોશિયલ ડિસ્ટન્સ જાળવી, બધાને જુદા જુદા બેસાડી, ફરજિયાત માસ્ક પહેરાવી, બધાને સેનિટાઇઝર છાંટી અને અહીંયા ઉપસ્થિત રાખ્યા છે। એટલે આ બધા જ કરે એવી ફરીથી હું બધા જ રાજકીય પક્ષોને, બધા નેતાઓને, બધા હોદ્દેદારોને કે સમાજના કોઈ પણ અગ્રણીઓને બધાને વિનંતી કરું છું। કોંગ્રેસ ના તો આ બધા કાવતરા જ દેખાય છે, અમારી કોઈ પણ સારી યોજના હોય, આ વેક્સિન આપવાનું મોદી સાહેબે શરૂ કર્યું તો એમાં શંકા વ્યક્ત કરી, વેક્સિન પ્રત્યે પણ શંકા વ્યક્ત કરી, વેક્સિન શોધનાર વૈજ્ઞાનિકો પ્રત્યે પણ શંકાઓ વ્યક્ત કરી। એટલે કોંગ્રેસ તો આ બધું કરે છે, પણ ગુજરાતના જે વિસ્તારો ખારાપટ વિસ્તાર છે, ખારી જમીન, દરિયાઈ જમીન અથવા અનઉપજાઉ બિન ઉપજાઉ જમીન જે હજારો લાખો હેક્ટર છે, જે વર્ષોથી પડતર છે, એ પડતર જમીનનો સારી રીતે ઉપયોગ થાય, ત્યાં ખેતીવાડી શરૂ થાય, ત્યાં બાગાયત શરૂ થાય, ગુજરાતનું કૃષિ ઉત્પાદન વધે, બાગાયતી પાકોનું ઉત્પાદન વધે, હજારો લોકોને નવી રોજગારી પ્રાપ્ત થાય, સરકારને પણ સીધા અને હરકતરા આવકમાં વધારો થાય, લોકોની રોજગારી વધે, જે પડતર જમીન છે એનો સદુપયોગ થાય, તો એ વિસ્તારોનો પણ વિકાસ થાય। એ માટે મહેસૂલ વિભાગ તરફથી જે ખરાબાની પડતર અત્યાર સુધી જે ખારી અને બિન ઉપજાઉ જમીનો છે એ જમીનો પ્રગતિશીલ ખેડૂતોને આપવા માટે અને ત્યાં ખેતીને બાગાયત કરાવવા માટે આ યોજના જાહેર કરવામાં આવી છે, અને એ યોજનાનો લાભ પ્રગતિશીલ ખેડૂતોને જ મળશે અને ત્યાં ફક્ત ખેતીવાડી બાગાયત કરવાની રહેશે, જમીનની માલિકી સરકારની રહેશે અને સરકાર ફક્ત લીઝ ઉપર આ જમીન આપે છે, ફક્ત ખેતીવાડી કરવા માટે, બાગાયત કરવા માટે, પડતર જમીનના ઉપયોગ માટે, રોજગારી વધારવા, કૃષિ ઉત્પાદન વધારવા આ યોજના મુખ્યમંત્રીશ્રીએ જાહેર કરી છે। સર છેલ્લો સવાલ, ગુજરાત માટે ગૌરવની બાબત છે કે ટેસ્લા કંપની પોતાનો ઇલેક્ટ્રિક કાર કંપની બનાવતી, ઇલેક્ટ્રિક કાર બનાવતી કંપની છે ટેસ્લા, ગુજરાતમાં પોતાનો પ્લાન્ટ સ્થાપવા જઈ રહી છે। ગુજરાતમાં વિશ્વની અનેક કંપનીઓની દરખાસ્તો અત્યારે આવી છે કે કોરોના મહામારી પછી વિશ્વના બીજા દેશોમાં જે સ્થિતિ થઈ એના કરતાં ભારતમાં એ સ્થિતિને આપણે વડાપ્રધાનના દીર્ઘદૃષ્ટિના કારણે ખૂબ સારી રીતે નિયંત્રણમાં રાખી શક્યા છીએ। આત્મનિર્ભર ભારત, આત્મનિર્ભર ગુજરાત યોજના અંતર્ગત ગુજરાતમાં બધા જ ઉદ્યોગ ધંધા, ખેતીવાડી, પશુપાલન, વેપાર ધંધા બધું જ અત્યારે યથાવત ચાલુ થઈ ચૂક્યું છે। જીએસટીની આવકમાં પણ સતત વધારો થઈ રહ્યો છે, વાહન વ્યવહાર પણ પૂર્વવત થઈ ચૂક્યો છે, પેટ્રોલ ડીઝલના ગેસના વિતરણમાં પણ કોરોના પહેલાં જે જથ્થો વેચાણ થતો હતો એ જ પ્રમાણમાં લગભગ જથ્થો વેચાવા માંડ્યો છે, બધા જ ઔદ્યોગિક એકમો પૂર્ણ કક્ષાએ કામ કરી રહ્યા છે, ત્યારે ગુજરાત એક પ્રગતિશીલ કાયદો અને વ્યવસ્થાની સારી સ્થિતિ ધરાવતું
સારામાં સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ધરાવતું રાજ્ય છે એટલે દુનિયાની પ્રતિષ્ઠિત સૌથી મોટી અનેક ક્ષેત્રની કંપનીઓ એ ગુજરાતમાં રોકાણ કરી ઉદ્યોગો સ્થાપવા માગે છે. ગુજરાત સરકાર પણ એમના આવકારે છે, કારણ કે આ કંપનીઓ આવે તો હજારો લાખોની સંખ્યામાં નવી રોજગારી આપણા ગુજરાતના ભાઈ બહેનોને યુવાનોને આપણે આપી શકીએ. ઉદ્યોગ સ્થપાય તો રાજ્ય સરકારની કેન્દ્ર સરકારની આવકમાં પણ વધારો થાય, રાજ્યની સુખાકારી સમૃદ્ધિમાં પણ વધારો થાય. એટલે અનેક પ્રપોઝલો ગુજરાત સરકાર સમક્ષ ગુજરાતમાં ઉદ્યોગ સ્થાપવા માટે અત્યારે આવી છે અને જુદા જુદા તબક્કે એના અંગે કાર્યવાહી ચાલી રહી છે. થેન્ક યુ સર. તો દુનિયાનો સૌથી મોટો રસીકરણ કાર્યક્રમ ચાલી રહ્યો છે અને આ સાથે જ સામૂહિક આરોગ્ય કેન્દ્રના પ્રસંગે તેમણે કહ્યું છે કે દરેક કર્મચારીએ યોગ્ય રીતે કામગીરી કરવી જ જોઈએ. સાથે ડેપ્યુટી સીએમ જકલોલ ખાતે ઉપસ્થિત છે. કામગીરીથી વિમુખ થાવ તે ન ચાલી શકે, હાલના સમયમાં હડતાલ કરો તે પણ ન ચાલી શકે. અત્યારે અલગ અલગ કર્મચારીઓ દ્વારા જે ખાસ હડતાલ કરવામાં આવે છે તેને ટાંકીને પણ તેમણે સીધું અહીંયાથી નિવેદન આપતા કહ્યું છે ગુજરાતની અનેક પ્રતિષ્ઠિત કંપની ગુજરાત આવવા માંગે છે. હાલના તબક્કે જે રીતે કામગીરી થઈ રહી છે તેને જોતા અનેક કંપનીઓ ગુજરાતમાં કંપની સ્થાપવા માંગી રહી છે. આવનારા સમયમાં રોજગારી પણ વધશે. જુદી જુદી અનેક કંપનીએ પરવાનગી માંગી છે. સામૂહિક આરોગ્ય કેન્દ્રના લોકાર્પણ સમયે વિશ્વના અન્ય દેશો કરતાં ભારતમાં સ્થિતિ સારી, આ પ્રકારના તમામ નિવેદનો તેમણે આપ્યા.